नमस्कार विद्यार्थियों, जय श्री कृष्ण। गुड मॉर्निंग, गुड आफ्टरनून, गुड इवनिंग। आज ऑप्टिकल आइसोमेरिज्म लेक्चर 3 नी अंदर अपने ऑप्टिकल आइसोमेरिज्म ने थोड़ा बेटर रीते अंडरस्टेन्डिंग करशू। एटले आम तो अहीं आइसोमर्स ना ऑल कॉन्फिगरेशन अथवा स्ट्रक्चर छे ये आपणे केवी रीते ड्रॉ करी शकीए ए शीखशू। फरी पाछू इनान्सियोमर्स, मेजो, डायस्टीरियोमर्स आ शू छे एनी थोड़ी पाछी समझ मेळवी अने एना उपर थोड़ू बेटर अंडरस्टेन्डिंग छे ए लावानो प्रयत्न करशू। एटले आजना लेक्चरनी अंदर कोई नवा कॉन्सेप्ट नहीं मळे, पण आपणो जे पाछळनो कॉन्सेप्ट छे एने आपणे वधु थोड़ो स्ट्रॉंग बनावशू। चालो तो सौथी पहेला हूँ अहीं एक क्वेश्चन आपू छू। क्वेश्चन आवो छे के डाइक्लोरोप्रोपेनना क्वेश्चन लखू छू, समझो। डाइक्लोरोप्रोपेनना बधाज, जो अहीं शब्द वापर्यो छे, बधाज आइसोमर्स दोरो। चलो आना बधाज आइसोमर छे ए आपणे दोरवाना छे। तो बधाज आइसोमर केटला थाय? 3, 4, 5 के 6 डाइक्लोरोप्रोपेन। अने आपणे स्ट्रक्चरल आइसोमर दोर्या छे, पण हवे अहींया आपणे बधाज प्रकारना आइसोमर मतलब ऑप्टिकली एक्टिव अने ऑप्टिकली इनएक्टिव बधानी चर्चाओ छे अहींया करवाना छे। एटले हुं अहीं लखू छुं ऑप्टिकली एक्टिव अने इनएक्टिव, एक्टिव अने ऑप्टिकली इनएक्टिव बधा ज आइसोमर छे आपणे कहेवाना छे। तो केटला आवे? चलो डाइक्लोरोप्रोपेन मतलब 3 कार्बन अने 2 क्लोरिन छे आवो प्रोपेन। तो नंबर 1 पहेलुं स्ट्रक्चर 1, 2, 3 3 ઉપર 2 ક્લોરિન લગાડવા હોય તો 2 એક જ જગ્યાએ પહેલા લગાડ દઉં। ચાલો H3 H2 H, ઓકે ડાઇક્લોરોપ્રોપેન 1-2 ડાઇક્લોરોપ્રોપેન થયા, 1-1 ડાઇક્લોરોપ્રોપેન। ચાલો આનો કોઈ આઇઝોમર મળશે? તો આઇઝોમર ક્યારે મળે અથવા આનું પ્રતિબિંબ ક્યારે મળે જેનો બીજો એક આઇઝોમર બને? તો કે આ ઓપ્ટિકલી એક્ટિવ હોય તો, પણ અહીં આ કાર્બન સાથે 2 ક્લોરિન, આ કાર્બન સાથે 2 હાઇડ્રોજન, આ કાર્બન સાથે 3 હાઇડ્રોજન, આ ઓપ્ટિકલી ઇનએક્ટિવ છે। ઓપ્ટિકલી ઇનએક્ટિવ એટલે આનો બીજો કોઈ કમ્પાઉન્ડ છે આપણને પ્રાપ્ત થશે નહીં। ચાલો ક્લિયર છે? નંબર 2 બીજો આનો આઇઝોમર દોરું, 3 કાર્બન પહેલાં અને બીજા ઉપર ક્લોરિન લગાડું, CH3 H H અને H, ખૂટતી વેલેન્સી હાઇડ્રોજન વડે પૂર્ણ કરો, H H અને H। ચલો અહીંયા કોઈ કોણ છે? આ 1-2 ડાઇક્લોરોપ્રોપેન, 1-2 ડાઇક્લોરોપ્રોપેન। અહીંયા કોઈ આપણને કિરાલ કાર્બન જોવા મળે છે? આ કાર્બન સાથે 2 હાઇડ્રોજન, આ કાર્બન સાથે, આ બાજુ CH2 Cl, આ બાજુ H, આ બાજુ Cl, આ બાજુ CH3। યસ, આ કાર્બન છે એ કિરાલ કાર્બન છે, આ કાર્બનમાં 3 કિરાલ કાર્બન 1 છે એટલે આનો આઇઝોમર આપણને મળે। શું મળે? તો કે આ C સાથે Cl H, આ આ બાજુ દોરું CH H Cl અને CH3 અહીંયા લખું, તો આ 2 આઇઝોમર થયા। ઓકે, મતલબ એક ડી હશે તો એક એલ હશે, અથવા આ એલ હશે તો આ ડી હશે, એટલે ડી અથવા એલ, ડી અથવા સોરી એલ અથવા ડી, એલ અથવા ડી। તો આ 2 કમ્પાઉન્ડ થયા 1-2 ડાઇક્લોરોપ્રોપેનના, કેટલા કમ્પાઉન્ડ થયા? 2। ઓકે, ચાલો આ સિવાય નંબર 3 ત્રીજો આનો આઇઝોમર મળશે, 1-2-3 પ્રોપેન ડાઇક્લોરો। તો હવે એક કામ કરું, 2 ક્લોરિન આ કાર્બન ઉપર રાખું, તો અહીંયા H3 અહીંયા H3 આપણને દેખાય છે કે આમાં એક પણ કિરાલ કાર્બન નથી। કોણ છે આ? 2-2 ડાઇક્લોરોપ્રોપેન, જો અહીંયા કીધું નથી કેવો ડાઇક્લોરોપ્રોપેન એટલે આપણે આ બધા જ દોરી શકીએ। ઓકે,
तो आनो अंदर किराल कार्बन नहीं एटले आनो कोई आइसोमर मळशे नहीं। नंबर चार चौथो मळशे सी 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 एक सी एल अहीं मूकू अने एक सी एल अहीं मूकू तो आ एक अलग प्रकारनुं स्ट्रक्चर थयुं एच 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 टू सॉरी एच टू। आमां पण आ कार्बन पासे बे हाइड्रोजन आनी पासे बे हाइड्रोजन आनी पासे बे हाइड्रोजन मतलब चार ग्रुप आमां डिफरंट नथी। आ कोण छे वन थ्री डायक्लोरो प्रोपेन। चलो तो क्लोरो प्रोपेन आटला समघटक मिला मतलब आ एक समघटक छे अहीं बे छे वन टू डायक्लोरो प्रोपेन ना केटला आइसोमर छे बे अने आ बने एकबीजाना स्टीरियो आइसोमर छे स्टीरियो आइसोमर आम तो आने इनान्सियोमर्स आपणे कहीए छीए स्टीरियो आइसोमर इनान्सियोमर्स आनो एक अने आनो एक तो टोटल नंबर ऑफ आइसोमर मिला बे त्रण चार अने पांच ऑप्टिकल एक्टिव अने इनएक्टिव बधा थईने टोटल केटला मिला पांच। तमने एम के ऑप्टिकली इनएक्टिव केटला तो एक बे अने त्रण ऑप्टिकली इनएक्टिव तो त्रण ऑप्टिकली एक्टिव केटला तो के बे आ बे आ बने से ऑप्टिकली एक्टिव छे। स्ट्रक्चरल आइसोमर केटला स्ट्रक्चरल आइसोमर आना स्ट्रक्चरल आइसोमर केटला तो के आ एक आ तो आनु प्रतिबिंब छे एटले आ एक ज गणा छे बे त्रण अने चार स्ट्रक्चरल आइसोमर चार अने टोटल आइसोमर पांच स्ट्रक्चरल चार छे आ बेना स्ट्रक्चर अलग नथी क्लियर स्ट्रक्चर डिफरंट नथी आ बेना स्ट्रक्चर छे डिफरंट नथी। ओके स्टीरियो आइसोमर छे ई बन्ने एकबीजाने केवा छे स्टीरियो आइसोमर छे स्ट्रक्चरल नथी। तो अहींया टोटल पांच प्रकारना समघटको छे ए आपणने प्राप्त थशे। ओके चालो आगळ वधीए पोज करीने आने नोट करजो डायक्लोरोप्रोपेनना बधा ज आइसोमर ऑप्टिकली एक्टिव अने ऑप्टिकली इनएक्टिव टोटल आइसोमर केटला मळशे पांच स्ट्रक्चरल चार ऑप्टिकल एक्टिव बे ऑप्टिकल इनएक्टिव त्रण। चलो बीजो क्वेश्चन जोईए वन टू डायक्लोरो छे ने सॉरी डायक्लोरो हवे हुं अहींया कहुं थोड़ो क्वेश्चन में चेन्ज करूँ ट्राइक्लोरो डाई ने बदले हूँ कहूँ ट्राइक्लोरो क्वेश्चन बदलाऊ ट्राइक्लोरो ट्राइक्लोरो प्रोपेन ना बधाज आइसोमर दोरो केटला मळशे ए चार बी पांच सी छ अने डी सात। चलो केटला आइसोमर मळशे ट्राइक्लोरो प्रोपेन मतलब त्रण क्लोरिन अने त्रण कार्बन राखवाना छे। चलो ट्राई करिए नंबर वन पहलो आइसोमर दोरीए सी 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 त्रण क्लोरिन थया सॉरी त्रण कार्बन त्रण क्लोरिन सी एल सी एल सी एल तो एक आइसोमर थियो एच थ्री एच टू आनी अंदर एक पण कार्बन किराल कार्बन नथी नो किराल कार्बन आ छे कोण वन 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 ट्राई क्लोरो प्रोपेन आ छे ऑप्टिकली इनएक्टिव प्रकाश अक्रियाशील छे कारण के आनी अंदर किराल कार्बन ज नथी। बीजो मळशे सी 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 त्रण कार्बन एक बे अने त्रण त्रण क्लोरिन एच टू एच अच्छा आम दोरू एच अने एच टू वन टू थ्री वन टू थ्री ट्राइक्लोरो प्रोपेन वन टू थ्री ट्राइक्लोरो प्रोपेन आनी अंदर आ कार्बन पास बे हाइड्रोजन आ कार्बन पास बे हाइड्रोजन किराल नहीं आ देखाय के किराल हे सी एल एच आ बाजू सी एच टू सी एल आ बाजू सी एच टू सी एल एट आ पण किराल कार्बन नहीं मतलब आ ऑप्टिकली इनएक्टिव आ केवो थाय ऑप्टिकली इनएक्टिव। चलो क्लियर छे। ओके नंबर त्रण त्रीजो आइसोमर एक बे त्रण त्रण कार्बन त्रण क्लोरिन बे क्लोरिन वच्चे मूकूँ अने एक क्लोरिन आ बाजू अथवा आ बाजू कोई पण बाजू मूकी शकाय आ एक स्ट्रक्चर मळशे एच थ्री अहींया एच आवशे नहीं अहींया एच टू आनी पासे त्रण हाइड्रोजन आनी पासे बे क्लोरिन छे आनी पासे बे हाइड्रोजन नो किराल कार्बन कोण छे वन
टू टू ट्राइक्लोरो प्रोपेन अने आ पण ऑप्टिकली इनएक्टिव। चलो आ पण केवो छे ऑप्टिकली इनएक्टिव। नंबर त्रण त्रीजो आ मळ्यो। चलो चौथी कोई शक्यता खरी नंबर चार। यस एक बे त्रण अहीं बे क्लोरिन मूकू। ओके एक हाइड्रोजन अहीं एक क्लोरिन मूकू एक हाइड्रोजन अने अहीं त्रण हाइड्रोजन मूकू। आवो एक पण नथी अहीं त्रण क्लोरिन हता अहीं त्रण अलग अलग हता वच्चे ऊपर बे ने छेड़ा ऊपर एक अहीं छेड़ा ऊपर बे ने वच्चे एक छे। ओके चलो आ कार्बन तो के आनी पासे बे क्लोरिन एटले किराल नथी। आ कार्बन आनी पासे हाइड्रोजन त्रण एटले आ किराल नथी। आ कार्बन जो एक हाइड्रोजन एक क्लोरिन आ बाजू सी एच सी एच सी एल टू अने आ बाजू सी एच थ्री। यस आ कार्बन किराल कार्बन छे अने किराल कार्बन होय एटले पदार्थ केवो होय एक ज किराल कार्बन होय तो ऑप्टिकली एक्टिव अने ऑप्टिकली एक्टिव होय एटले एनी मिरर इमेज बनशे एनी हुं बनशे मिरर इमेज। शुं बनशे सी एल सी एल एच आ बाजू सी सी एल सी एल एच अने आ बाजू सी एच थ्री। चलो तो आ एक डी अथवा एल तो आ एल अथवा डी थशे मतलब आना बे संघटको मळ्या केटला मळ्या बे। ओके हवे कोई शक्यता खरी। यस हजी एक शक्यता छे दाखला तरीके नंबर पांच। पांच नंबर कहो तो आवु करी शकाय के प्रोपेन एटले त्रण कार्बन आ छेड़ा उपर बे क्लोरिन अने आ छेड़ा उपर एक क्लोरिन तो अहींया बे हाइड्रोजन हशे अहींया बे हाइड्रोजन अने अहींया एक हाइड्रोजन आनी अंदर एक पण ऑप्टिकल एक्टिव यस किराल कार्बन नथी आनी पासे बे हाइड्रोजन छे बे हाइड्रोजन बे क्लोरिन बे समान होय एटले ऑप्टिकली इनएक्टिव तो आ थी गयो ऑप्टिकली इनएक्टिव किराल कार्बन नथी एटले ऑप्टिकली इनएक्टिव। चलो तो टोटल आइसोमर तो कि आ एक बे बे ने आ एक त्रण त्रण ने अहींया बे पांच पांच ने एक अहींया छ टोटल आइसोमर आना सिक्स मिला केटला मिला सिक्स एमां आ बने इनान्सियोमर्स छे। ओके हवे हुं ए कहूं ऑप्टिकली एक्टिव ऑप्टिकली इनएक्टिव ऑप्टिकली इनएक्टिव केटला ऑप्टिकली एक्टिव केटला पछी हुं कहूं के स्ट्रक्चरल आइसोमर केटला अने टोटल आइसोमर केटला। चलो आने आंसर लखो तो ऑप्टिकली इनएक्टिव एक बे त्रण अने चार चार ऑप्टिकली इनएक्टिव छे ऑप्टिकली एक्टिव बे ज छे एका ने एका। स्ट्रक्चरल आइसोमर केटला तो कि एक बे त्रण आ बे एक ज गणा है इनान्सियोमर्स छे स्ट्रक्चरल आ बे ना स्ट्रक्चर डिफरंट नथी समझाय दाखला तरीके आने अहींथी नंबर आप जोजो स्ट्रक्चरल आइसोमर ना नामकरण अलग अलग थाय आना नामकरण अलग नहीं थाय आने हूँ कहो वन वन टू वन वन टू ट्राइक्लोरोप्रोपेन तो आने हूँ कहवा है तो आने अहींथी नंबर अपा है वन टू थ्री वन वन टू ट्राइक्लोरोप्रोपेन एटले आ बे एक ज छे। ओके तो स्ट्रक्चरल आइसोमर एक बे त्रण चार अने आ पांच स्ट्रक्चरल आइसोमर पांच छे अने टोटल आइसोमर केटला तो कि एक बे त्रण चार पांच छ टोटल आइसोमर आना केटला छे छ। चलो क्लियर थई छे। ओके टोटल आइसोमर आना छ छे। चलो आगळ हवे अहीं फरी थोड़ी इनान्सियोमर्स की बात करिए पछी फरी थी पाछा क्वेश्चन उपर आगळ वधीए। इनान्सियोमर्स कोने कहेवाय तो आ बने एक बीजाने इनान्सियोमर्स छे। ओके स्ट्रक्चरल आइसोमर नथी स्ट्रक्चरल आइसोमर नथी पण बने एकबीजाना स्टीरियो आइसोमर छे अने बने एकबीजाना प्रतिबिंबी समघटको छे पण वळी पाछा बिन अध्યારોપી છે નોન સુપર ઇમ્પોઝ ઇન મિરર ઇમેજ છે અને એટલા માટે આ બંનેને એકબીજાના ઇનાન્સિયોમર્સ કહે છે એકબીજાના શું કહે છે ઇનાન્સિયોમર્સ એકબીજાના
ઇનાન્સિયોમર્સ તરીકે આને ઓળખવામાં આવે છે. ચાલો ફરીથી થોડું ઇનાન્સિયોમર્સ, મેસો, ડાયસ્ટીરિયોમર્સ અને સમજીએ. વારંવાર અહીંયા હું એક એક્ઝામ્પલ લઉં છું અને એ એક્ઝામ્પલ છે ટાર્ટરિક એસિડ. વારંવાર આવશે અને આગળના લેક્ચરમાં પણ ટાર્ટરિક એસિડ. ટાર્ટરિક એસિડ ના હું અહીંયા ત્રણ સમઘટકો દોરું છું. આગળના લેક્ચરમાં પણ દોર્યા હતા, જેને સમજમાં આવી ગયું હોય થોડા આગળ જતા રહો. OH H. ચાલો આ એક સમઘટક છે. આ સમઘટકને આપણે શું કહેવું? તો કે આ સમઘટકની અંદર બે કિરાલ કાર્બન છે, એક અહીંયા અને એક અહીંયા. જો આની વેલેન્સી અલગ અલગ છે એટલે અહીંયા 2 કાયરાલ કાર્બન. આની અંદર 2 કાયરાલ કાર્બન છે. જો 1 કાયરાલ કાર્બન હોય તો શ્યોર છીએ કે એ ઓપ્ટિકલી એક્ટિવ જ હશે, પણ 2 કાયરાલ કાર્બન આવે તો સિક્યોરિટી નથી. એના માટે 2 વસ્તુ જોવી પડે, જે લાસ્ટ લેક્ચરમાં આપણે ભણ્યા, પ્લેન ઓફ સિમેટ્રી અને સેન્ટર ઓફ સિમેટ્રી. તો આપણે જાણીએ છીએ કે અહીંયા પ્લેન ઓફ સિમેટ્રી છે. દાખલા તરીકે અને હું અહીંથી આમ કટ કરું તો ઉપર અને નીચેનું મને એક સમાન દેખાય. ઉપર અને નીચે એક જ સંયોજનમાં 2 મિરર ઇમેજ છે. અહીંથી આને ભાગ કરું તો ઉપર અને નીચેનો ભાગ સમાન થાય છે. મતલબ આની અંદર પ્લેન ઓફ સિમેટ્રી પ્રેઝન્ટ છે. અને પ્લેન ઓફ સિમેટ્રી પ્રેઝન્ટ હોય એટલે તો કે ઓપ્ટિકલી ઇનએક્ટિવ બને. જેની અંદર 2 કિરાલ કાર્બન હોવા છતાં ઓપ્ટિકલી ઇનએક્ટિવ બને એવા પદાર્થને આપણે નામ આપીએ છીએ મેઝો. એવા કમ્પાઉન્ડને આપણે શું કહીએ છીએ? મેઝો. આ મેઝો કમ્પાઉન્ડ કોને લીધે ઇનએક્ટિવ બને છે, ઓપ્ટિકલી ઇનએક્ટિવ કેમ બને છે? તો કે આપણે જાણીએ છીએ કે આ કાર્બન જો સમતલી ધ્રુવીભૂત પ્રકાશના તળનું જમણી બાજુ 30 ડિગ્રી કોણાવર્તન કરશે તો આ કાર્બન સમતલી ધ્રુવીભૂત પ્રકાશના તળનું ડાબી બાજુ 30 ડિગ્રી કોણાવર્તન કરશે. મતલબ અહીંયા જે પ્રકાશ છે એ હતો એવો ને એવો નીકળશે, જેને આપણે કહેતા હતા ઇન્ટરનલ કોમ્પન્સેશન. એને આપણે શું કહેતા હતા? ઇન્ટરનલ કોમ્પન્સેશન. ઇન્ટરનલ કોમ્પન્સેશન. તો ઇન્ટરનલ કોમ્પન્સેશનને લીધે મેઝો કમ્પાઉન્ડ છે એ ઓપ્ટિકલી ઇનએક્ટિવ બને છે. ચાલો આ વાત તો આપણને ખબર હતી. આ જ સંયોજન ટાર્ટરિક એસિડના 2 સમઘટકો મળશે, COOH, COOH, OH, H, H અને OH. ચાલો અહીંયા પણ આ કાર્બન છે કિરાલ કાર્બન છે, આ કાર્બન કિરાલ કાર્બન છે, પણ આમાં કોઈ POS POS એબ્સન્ટ છે. પ્લેન ઓફ સિમેટ્રી આની અંદર નથી. અહીંથી આમ અડધા ભાગ કરો તો આને આ 2 મિરર ઇમેજ નથી બનતા. એટલે હું એમ કહું કે 2 કાયરાલ કાર્બન છે અને પ્લેન ઓફ સિમેટ્રી એબ્સન્ટ છે, સેન્ટર ઓફ સિમેટ્રી પણ એબ્સન્ટ છે. તો આ પદાર્થ ઓપ્ટિકલી એક્ટિવ બને છે. કેવું બને? ઓપ્ટિકલી એક્ટિવ. એટલે આ કા ડી હશે અને કા એલ હશે. તો આની મને એક મિરર ઇમેજ મળશે. મિરર ઇમેજ શું બનશે? મિરર ઇમેજ COOH, COOH. અને અહીંથી આમ ફેરવી નાખો, OH આ બાજુ આવશે, H અહીંયા જશે. અને અહીંથી આમ ફેરવશો એટલે OH આ બાજુ આવશે અને H અહીંયા જશે. આની અંદર પણ પ્લેન ઓફ સિમેટ્રી એબ્સન્ટ છે, એટલે અહીંયા પણ 2 કાયરાલ કાર્બન પ્લેન ઓફ સિમેટ્રી એબ્સન્ટ છે અને એટલે આ પદાર્થ પણ ઓપ્ટિકલી એક્ટિવ છે. જો આ ડી હશે તો આ એલ હશે, જો આ એલ હશે તો આ ડી હશે. ક્લિયર? ડી કે એલ એ આપણે કહી શકતા નથી, આમનું કહી શકશું નહીં, પણ એક ડી હશે તો બીજો એલ હશે જ. ઓકે, હવે અહીંયા 1 અને 2 બંને ઓપ્ટિકલી એક્ટિવ છે અને બંને એકબીજાની મિરર ઇમેજ છે. બંને એકબીજાની શું છે? મિરર ઇમેજ. એટલે આ બંનેને આપણે ઇનાન્સિયોમર્સ, ઇનાન્સિયોમર્સ, આ બંનેને એકબીજાના શું કહીએ છીએ? ઇનાન્સિયોમર્સ. એટલે અહીંયા 1
टू अने थ्री आ त्रणे त्रण स्टीरियो आइसोमर छे। मैं लखू समझो हवे वन टू एंड थ्री त्रणे त्रण एक बीजाना स्टीरियो आइसोमर्स स्टीरियो आइसोमर छे। वन एंड टू बन्ने डायस्टीरियोमर्स छे। वन एंड थ्री ए बन्ने पण डायस्टीरियोमर छे। टू एंड थ्री ए बन्ने इनान्सियोमर्स छे। क्लियर छे? आ बन्ने एकबीजा नहीं, आ बन्ने ऑप्टिकली एक्टिव छे, बन्ने एकबीजानी मिरर इमेज छे, एटले एने आपणे इनान्सियोमर्स कहीए छीए। आ बन्ने एकबीजानी मिरर इमेज नथी, स्टीरियो आइसोमर्स छे पण मिरर इमेज नथी, एटले एने डायस्टीरियोमर्स कहीए छीए। ओके, आ कम्पाउंडने आपणे मेसो कहीए छीए। हवे अहींया तमने एक नवी वात शीखवा मागुं छुं। रेसेमिक मिक्सचर कोने कहेवाय रेसेमिक मिक्सचर? समझो, दाखला तरीके हूँ अहीं एक डी पदार्थ लो, एक एल पदार्थ लो, आ इनान्सियोमर्स छे, आ बने एक ज पदार्थ छे, पण आ डी फॉर्म छे, आ एल फॉर्म छे, मानी लो कि आ डी छे, आ एल छे, अथवा आ एल छे, आ डी छे। ओके, आ डी शा माटे हशे? तो कि आ समतली ध्रुवीभूत प्रकाशना तळनું समतली ध्रुवीभूत प्रकाशना तळનું જમણી બાજુ કોણાવર્તન કરશે। માની લો કે આ 30 ડિગ્રી જમણી બાજુ કોણાવર્તન કરે, એટલે આ ડી છે। તો આ પદાર્થ છે એ સમતલી ધ્રુવીભૂત પ્રકાશના તળનું ડાબી બાજુ 30 ડિગ્રી કોણાવર્તન કરશે, એટલે આ પ્લસ 30 છે, તો આ માઇનસ 30 છે, પ્લસ 30 ડિગ્રી, અને આ કેવો છે? માઇનસ 30 ડિગ્રી, આ પ્લસ 30 ડિગ્રી। હવે માની લો કે આનું મતલબ આ મેં લીધું ડી ફોર્મ, અને બીજો પદાર્થ હું લઉં છું એલ ફોર્મ, બે એકના એક જ પદાર્થ હોવા જોઈએ। ડી અને એલ એનું જો સમાન પ્રમાણમાં મિક્સચર લેવામાં આવે, ડી અને એલ એ બેનું સમાન પ્રમાણમાં, ડી પ્લસ એલ સમાન માત્રામાં, એનું કોન્સન્ટ્રેશન છે એ સમાન હોવું જોઈએ, ઇક્વલ ક્વોન્ટિટી, અને કોન્સન્ટ્રેશન છે એ પણ સમાન હોવું જોઈએ। તો ડી અને એલ સમઘટકનું સમાન પ્રમાણમાં મિશ્રણ લેવામાં આવે તો આ મિશ્રણ ઓપ્ટિકલી ઇનએક્ટિવ બનશે। આ ઓપ્ટિકલી એક્ટિવ હતું, આ પણ ઓપ્ટિકલી એક્ટિવ હતું, પણ આ મિક્સચર ઓપ્ટિકલી ઇનએક્ટિવ થયું। શા માટે? તો કે આ પ્લસ 30 ડિગ્રી, આ છે એ માઇનસ 30 ડિગ્રી, તો પરિણામી પરિભ્રમણ કેટલો આવશે? 0 ડિગ્રી, અને 0 ડિગ્રી એટલે ઓપ્ટિકલી ઇનએક્ટિવ। પણ અહીંયા સમજો, આ પદાર્થ ઓપ્ટિકલી ઇનએક્ટિવ છે, આ બે પદાર્થોનું મિક્સચર જેને આપણે રેસેમિક મિક્સચર કહીએ છીએ, આ મિક્સચર જે બન્યું એ મિક્સચરને આપણે શું કહીએ છીએ? રેસેમિક મિશ્રણ। આ મિશ્રણ પણ ઓપ્ટિકલી ઇનએક્ટિવ હશે, પણ એ ઓપ્ટિકલી ઇનએક્ટિવ શા માટે બને છે? તો કે આ 30 ડિગ્રી ઘુમાવે, આ માઇનસ 30 ડિગ્રી ઘુમાવે, પરિણામે 0, પણ આ એક્સટર્નલ આ ઇન્ટરનલ કોમ્પન્સેશન છે, અને રેસેમિક મિક્સચર મળે છે એ એક્સટર્નલ કોમ્પન્સેશનથી ઓપ્ટિકલી ઇનએક્ટિવ બને છે। ચાલો, ક્લિયર છે? આ ઓપ્ટિકલી ઇનએક્ટિવ છે મેઝો, પણ એ ઇન્ટરનલ કોમ્પન્સેશનથી છે। રેસેમિક મિક્સચર જે ડી અને એલ ફોર્મનું 50-50% મિક્સચર છે એ પણ ઓપ્ટિકલી ઇનએક્ટિવ છે, પણ એ એક્સટર્નલ કોમ્પન્સેશનથી ઇનએક્ટિવ છે। પણ અહીંયા વાત બહુ મહત્વની છે કે બંને પદાર્થનું કોન્સન્ટ્રેશન અને બંને પદાર્થનું ક્વોન્ટિટી એ સમાન લેવી જોઈએ। જો કોઈ પણ એકનું કોન્સન્ટ્રેશન તમે વધારે દેહો, દાખલા તરીકે ડી ફોર્મ તમે વધુ લીધું અને એલ ફોર્મ ઓછું લીધું, માની લો કે આ 60 લીધું ને આ 40% લીધું, તો 60ને પરિણામે 30 પ્લસ, એટલે પ્લસ 30 છે એ વધારે માત્રામાં થયું, તો પરિણામી મિશ્રણ ડી ફોર્મ દર્શાવશે, એ રેસેમિક નહીં બને। એટલે બેયનું કોન્સન્ટ્રેશન સમાન હોવું જોઈએ
અને બેની ક્વોન્ટિટી છે એ પણ સમાન હોવી જોઈએ તો જ અહીંયા આપણને રેસેમિક મિક્સર મળશે. એટલે રેસેમિક મિક્સર એ પણ ઓપ્ટિકલી ઇનએક્ટિવ જ છે પણ એ એક્સટર્નલ કમ્પન્સેશનને લીધે ઓપ્ટિકલી ઇનએક્ટિવ બને છે, જ્યારે અંદરના અંદરના અણુની અંદર કમ્પન્સેશનને લીધે ઓપ્ટિકલી ઇનએક્ટિવ બને છે. આ બાહ્ય, દાખલા તરીકે આની અંદર આ અણુ છે અને આ અણુ છે, આ અણુ માનો કે આવો છે ડી વાળો, આ અણુ માનો કે એલ વાળો, એટલે ડી વાળો શું કરશે તો કે 30 ડિગ્રી ડીને ઘુમાવશે, અહીંથી 30 ડિગ્રી ઘુમાવશે, તો આ 30 ડિગ્રી આમ ઘુમાવશે. પરિણામે અહીંયા જે બાહ્ય કિરણ નીકળે એ અહીંયા જે પસાર થયું હોય એવું ને એવું નીકળશે, પણ આ એક્સટર્નલ કમ્પન્સેશન છે. ચાલો આને નોટ કરજો. એટલે રેસેમિક મિક્સર એક્સટર્નલ કમ્પન્સેશનને લીધે ઓપ્ટિકલી ઇનએક્ટિવ બને છે. કેવું બને છે? ઓપ્ટિકલી ઇનએક્ટિવ. ચાલો આટલી વાત ક્લિયર છે. એટલે મેઝો ઇનાન્સિયોમર્સ, પેર ઓફ ઇનાન્સિયોમર્સ, પેર ઓફ ડાયસ્ટીરિયોમર્સ, પેર ઓફ ડાયસ્ટીરિયોમર્સ છે, ત્રણે ત્રણ છે સ્ટીરિયો આઇઝોમર્સ છે. જો ડી અને એલ ફોર્મનું સમાન પ્રમાણમાં મિશ્રણ લેવામાં આવે તો રેસેમિક મિક્સર મળે, અને રેસેમિક મિક્સર છે એ પણ કેવું હશે? ઓપ્ટિકલી ઇનએક્ટિવ. પણ એના પાછળનું કારણ છે એક્સટર્નલ કમ્પન્સેશન. તો અહીંયા એક નવો ટોપિક આપણને મળ્યો, રેસેમિક મિક્સર, અને આ બંનેનું રેસેમાઇઝેશન થવા, આ રેસેમિક મિક્સર બનવાની પ્રક્રિયા છે ને રેસેમાઇઝેશન કહેવાય, એને શું કહેવામાં આવે? રેસેમીકરણ. શું કહે છે? એને રેસેમીકરણ. બંને પદાર્થનું મિક્સર થવું એને કહેવાય રેસેમીકરણ. ચાલો આટલી વાત ક્લિયર. ઓકે, હવે ફરીથી પાછા ક્વેશ્ચન ઉપર જઈએ. તમને ક્વેશ્ચન પૂછે, દાખલા તરીકે 1-2 ડાયમિથાઇલ સાયક્લોહેક્ઝેન, 1-2 ડાયમિથાઇલ સાયક્લોહેક્ઝેન ના બધા જ આઇસોમર્સ દોરો, બધા જ આઇઝોમર દોરો, 1-2 ડાયમિથાઇલ સાયક્લોહેક્ઝેન. ચાલો એના આઇઝોમર કેટલા મળશે? 1-2 ડાયમિથાઇલ સાયક્લોહેક્ઝેન, આ સાયક્લોહેક્ઝેન. ઓકે, આના બધા જ ખૂણાઓ સમાન હશે. સાયક્લોહેક્ઝેનની અંદર બે મિથાઇલ જોડાયેલા હશે, બે મિથાઇલ ગ્રુપ છે. ઓકે, CH3 CH3, ટૂંકમાં આના આપણને આઇઝોમર દોરવાનું કીધા છે. સમજો હવે, દાખલા તરીકે આના આઇઝોમર આપણે જાણીએ છીએ, અહીંયા એચ હશે, અહીંયા એચ હશે. એકવાર એવું બને કે આનું સીસ ફોર્મ મળે, મતલબ આમ આમ એક્ઝેક્ટલી બતાવવું હોય તો આને આડું દોરીએ આપણે, 1-2 ડાયમિથાઇલ દોરવાનું ને, CH3 ઉપર અને CH3 ઉપર, બે CH3 ઉપર છે. ઓકે, તો આની અંદર પ્લેન ઓફ સિમેટ્રી છે, સીસ ફોર્મની અંદર પ્લેન ઓફ સિમેટ્રી છે. અહીંયાથી હું આમ ભાગ કરીશ ને, ઓકે, તો અહીંયા પ્લેન ઓફ સિમેટ્રી છે એટલે આ ઓપ્ટિકલી ઇનએક્ટિવ બનશે. કેવું બનશે? ઓપ્ટિકલી ઇનએક્ટિવ. પણ આ મેઝો નથી, આ મેઝો ઓપ્ટિકલી ઇનએક્ટિવ મેઝો છે કે નથી? યસ, આમ તો મેઝો જ છે. દાખલા તરીકે આ કાર્બન અને આ કાર્બન જોવો જી ભાઈ, આ કાર્બન સાથે એક હાઇડ્રોજન હશે, આ કાર્બન સાથે પણ એક હાઇડ્રોજન. આ કાર્બનની વાત કરીએ તો એક મિથાઇલ એક હાઇડ્રોજન, આ બાજુ CH2 CH2 CH2, આ બાજુ CH CH3. યસ, આ એક કિરાલ કાર્બન છે, આ પણ કિરાલ કાર્બન છે, બે કિરાલ કાર્બન, 2 કિરાલ કાર્બન, પણ પ્લેન ઓફ સિમેટ્રી પ્રેઝન્ટ હોવાથી ઓપ્ટિકલી ઇનએક્ટિવ. એટલે આ કમ્પાઉન્ડ બન્યું મેઝો. કેવું બન્યું? મેઝો. ઓકે, એટલે એક આ મળ્યું. હવે આનો એક સીસ ફોર્મ મળશે. દાખલા તરીકે એક મિથાઇલ ઉપર અને એક મિથાઇલ નીચે. ઓકે, તો અહીંયા આ કાયરલ કાર્બન છે, આ કાયરલ કાર્બન છે, પણ આમાં પ્લેન ઓફ સિમેટ્રી એબ્સન્ટ છે, પ્લેન ઓફ સિમેટ્રી એબ્સન્ટ, એટલે આ કેવો થાય? ઓપ્ટિકલ એક્ટિવ. અને ઓપ્ટિકલ એક્ટિવ થાય એટલે આની મિરર ઇમેજ બનશે. મિરર ઇમેજ શું બનશે? આની આની મિરર ઇમેજ, તો કે આને આમ પલટાવી નાખું. ઓકે, સમજો, એટલે આમ થાય CH3 CH3, આમ થાય, આ એની મિરર ઇમેજ. ઓકે, આમ તો મિરર ઇમેજ
એક્ઝેક્ટલી આમાં નહીં બને, સાંભળો અને અલગ રીતે થોડું ડ્રો કરું તો ધ્યાનમાં આવશે, સમજો. દાખલા તરીકે આમ દોરો, 1,2-ડાયમિથાઇલસાઇક્લોહેક્ઝેન દોરવાનો છે. માની લો કે આ મેં વેઝ ઉપર લગાડ્યો મિથાઇલ અને અહીંયા હું ડેસ ઉપર લગાડું છું મિથાઇલ. હવે આને હું આમ ફેરવું, ફેરવું તો શું થાય? તો કે નો ડાઉટ, આ બે આ બાજુ જાહે, આ ઉપર છે આ નીચે છે. અહીંયાથી આને આમ 180 ડિગ્રી ફેરવો, આ નીચે આવી જાય અને આ ક્યાં આવી જાય? નીચે છે એ ઉપર આવશે અને ઉપર છે એ નીચે. એટલે આમ તો ખરેખર આમાં આમ થાય, આ મિથાઇલ નીચે વહી ગયો અને આ મિથાઇલ ઉપર આવ્યું. 1,2-ડાયમિથાઇલસાઇક્લોહેક્ઝેન. ચાલો, વેઝ હતો એ ડેસ બની ગયો અને ડેસ હતો એ વેઝમાં આવી ગયો. આ પણ 1,2-ડાયમિથાઇલસાઇક્લોહેક્ઝેન જ છે. ઓકે, પણ આ ટ્રાન્સ ફોર્મ છે, આ સીસ છે. આ કેવું ફોર્મ છે? સીસ. અને આ કેવું છે? ટ્રાન્સ. ટ્રાન્સમાં આ ડી હશે તો આ એલ હશે, મતલબ આ બંને એકબીજાના ઇનાન્સિયોમર્સ હશે. આ બંને એકબીજાના ડાયસ્ટીરિયોમર્સ છે. આ બંને એકબીજાના ડાયસ્ટીરિયોમર્સ છે. એટલે હું અહીંયા તમને કહું કે આના સ્ટ્રક્ચરલ આઇઝોમર કેટલા? સ્ટ્રક્ચરલ આઇઝોમર તો કે એક અને એક બે, બે જ છે. હું એમ કહું કે સ્ટીરિયો આઇઝોમર કેટલા? તો ત્રણ, એક બે અને ત્રણ. આ બંને એકબીજાના સ્ટીરિયો આઇઝોમર છે. આ બંને પણ એકબીજાના સ્ટીરિયો આઇઝોમર છે. ઓપ્ટિકલી ઇનએક્ટિવ કેટલા? ઓપ્ટિકલી ઇનએક્ટિવ તો કે ઓપ્ટિકલી ઇનએક્ટિવ એક જ. ઓપ્ટિકલી એક્ટિવ કેટલા? તો કે ઓપ્ટિકલી એક્ટિવ બે. ટોટલ આઇઝોમર્સ કેટલા? તો કે ટોટલ એક, બે અને ત્રણ. સ્ટ્રક્ચરલ પૂછે તો બે જ. ઓકે, ટોટલ પૂછે તો ત્રણ. ચાલો, અને આ બંનેનું એક રેસેમિક મિક્સર મળશે. આ બંનેનું એક શું મળશે? રેસેમિક મિક્સર. આ આની સાથે રેસેમિક મિક્સર નહીં બનાવે, કારણ કે આ તો ઓપ્ટિકલી ઇનએક્ટિવ છે. આ ડી છે તો આ એલ છે, અથવા આ એલ છે તો આ ડી છે. ઓકે, ચાલો, તો 1,2-ડાયમિથાઇલસાઇક્લોહેક્ઝેન. ચાલો આગળ આવો, નવો જ એક ક્વેશ્ચન લઈએ, થોડો આને અલગ રીતે જોઈએ. 1,3-ડાયક્લોરો અથવા 1,3-ડાયમિથાઇલ 1,3 લો, 1,3-ડાયમિથાઇલસાઇક્લોહેક્ઝેન. આના કેટલા મળશે? તો 1,3-ડાયમિથાઇલસાઇક્લોહેક્ઝેન તો એક તો આનું સીસ ફોર્મ મળશે, બે વેજ ઉપર, 1 ઉપર 3 ઉપર. ચાલો, અને સીસ ફોર્મ છે, એમાં પ્લેન ઓપ્સિમેટ્રી હાજર છે, એટલે આ સીસ ફોર્મ થયો. પણ આ હશે ઓપ્ટિકલી ઇનએક્ટિવ. કેવું હશે? ઓપ્ટિકલી ઇનએક્ટિવ, કારણ કે આમાં પ્લેન ઓપ્સિમેટ્રી છે. આ મેઝો કમ્પાઉન્ડ છે, કારણ કે આ કિરાલ કાર્બન છે અને આ પણ કિરાલ કાર્બન છે. જો આ કિરાલ કાર્બન કેમ? તો કે આની સાથે એક મિથાઇલ, એક હાઇડ્રોજન હશે. આ બાજુ CH2, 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 CH3. આ બાજુ CH2, CH2, CH3 સીધો આવી ગયો. ઓકે, એટલે આ મેઝો છે, કારણ કે બે કિરાલ કાર્બન હોવા છતાં ઓપ્ટિકલી ઇનએક્ટિવ છે, એટલે મેઝો કહેવાય. ઓકે, કિરાલ કાર્બન ન હોય તો ઓપ્ટિકલી ઇનએક્ટિવ હોય જ, એને મેઝો નથી કહેતા. પણ આમાં પ્લેન ઓફ સિમેટ્રી પ્રેઝન્ટ છે, પ્લેન ઓફ સિમેટ્રી પ્રેઝન્ટ છે, એટલે આ ઓપ્ટિકલી ઇનએક્ટિવ બને છે. સીસ, પ્લેન ઓફ સિમેટ્રી પ્રેઝન્ટ, અને એટલે એ કેવો બન્યો? ઓપ્ટિકલી ઇનએક્ટિવ. કાયરાલ સેન્ટર 2 છે, 2 કાયરાલ સેન્ટર, અને છતાં ઓપ્ટિકલી ઇનએક્ટિવ છે, એટલે આને આપણે શું કહીએ છીએ? મેઝો. ચાલો, આનું ટ્રાન્સ સીસ ફોર્મ મળ્યું તો ટ્રાન્સફોર્મ મળશે. ટ્રાન્સફોર્મને હું આમ દોરું, અહીંયા એક ડેશ વેઝ ઉપર લગાડું, એક ડેશ ઉપર. ડેશ ઉપર છે એ અંદર જાય છે, વેઝ ઉપર છે એ બહાર આવે છે. ઓકે, હવે જોજો, આ પદાર્થમાં પ્લેન ઓફ સિમેટ્રી એબસન્ટ છે, પ્લેન ઓફ સિમેટ્રી એબસન્ટ, અને એટલે પદાર્થ ઓપ્ટિકલી એક્ટિવ બનશે. બે કાયરાલ સેન્ટર છે અને પ્લેન ઓફ સિમેટ્રી એબસન્ટ છે. ટુ કાયરાલ સેન્ટર અથવા કાર્બન અને પ્લેન ઓફ સિમેટ્રી એબસન્ટ, એટલે આ કેવો થયો? ઓપ્ટિકલી એક્ટિવ. આની અંદર સેન્ટર ઓફ સિમેટ્રી પણ એબસન્ટ છે, પ્લેન ઓફ સિમેટ્રી એબસન્ટ છે, COS પણ એબસન્ટ છે, અને એટલે આ ઓપ્ટિકલી એક્ટિવ.
પણ આ ટ્રાન્સફોર્મ છે આ આ ઓપ્ટિકલી એક્ટિવ બન્યો એટલે આનો એક આઇઝોમર મળશે. શું આઇઝોમર મળશે? તો જુઓ અને ફેરવો, આમ ફેરવીશ એટલે આ પાછળ છે એ આગળ આવશે, મતલબ આમ થાય સી એચ થ્રી અને આગળ છે એ ક્યાં જાહે? પાછળ સી એચ થ્રી, એટલે દેખાય એવું જ છે. ઓકે, દેખાય એવું જ છે, પણ આ બંને એકબીજાના ઇનાન્સિયો મળશે, ટ્રાન્સફોર્મના બે ઇનાન્સિયો મળશે, ટ્રાન્સફોર્મ અને આ બે એકબીજાના શું છે? ઇનાન્સિયો મર્સ. ઓકે, તો આના ટોટલ આઇઝોમર ત્રણ, સ્ટ્રક્ચરલ આઇઝોમર બે જ, આ બે તો એના બેના સ્ટ્રક્ચર એક જ છે, સ્ટીરિયો આઇઝોમર છે પણ સ્ટ્રક્ચર નથી, એટલે એક અને બે. ઓપ્ટિકલી એક્ટિવ કે તો બે, ઓપ્ટિકલી ઇનએક્ટિવ કે તો એક, ટોટલ આઇઝોમર કે તો ત્રણ, મેઝો કે તો આ એક, આ એક જ છે. ઓકે, અને રેસેમિક મિક્સર કે તો આ બેનું મિક્સર, એ શું બનશે? રેસેમિક મિક્સર. ચાલો, ક્લિયર છે? ઓકે, ચાલો થોડો ક્વેશ્ચનને ચેન્જ કરીએ. 1,4 ડાયમિથાઇલ સાયક્લોએક્ઝેન લો, 1,2 લીધો, 1,3 લીધો, હવે કયો લઈએ? 1,4. તો થોડો એવો ચેન્જ કરું, અહીંયા કરી નાખું 1,4 ડાયમિથાઇલ સાયક્લોહેક્ઝેન, 1,4 ડાયમિથાઇલ સાયક્લોહેક્ઝેન. ચાલો, એને હું આમ દોરું છું, એક વન ઉપર ઉપર, અહીંયા વન ઉપર ઉપર, તો અહીંયા પ્લેન ઓફ સિમેટ્રી દેખાય છે મને, પ્લેન ઓફ સિમેટ્રી. અહીંથી ભાગ કરું ને, આ ઉપર છે, આ ઉપર છે, એટલે પ્લેન ઓફ સિમેટ્રી પ્રેઝન્ટ છે. ઓકે, અને એટલે આ કેવું બનશે? તો કે આ ટુ કાયરલ સેન્ટર ધરાવે છે, સોરી આની પાસે ટુ કાયરલ સેન્ટર નથી. જો આ કાર્બન પાસે એક મિથાઇલ છે, એક કોણ હશે? હાઇડ્રોજન. આ બાજુ જુઓ, CH2 CH2 CH CH3 CH CH3, આ બાજુ પણ CH2 CH2 CH CH3, બે ગ્રુપ સમાન છે, એટલે નો કાયરલ સેન્ટર, એટલે આ મેઝો નથી, આ મેઝો નથી, નો મેઝો, નો મેઝો, ક્લિયર? આ મેઝો કમ્પાઉન્ડ નથી. ઓકે, ચાલો આનો ટ્રાન્સ દોરીએ. ટ્રાન્સ આ ઉપર અને આ ક્યાં જાહે? નીચે. આ પણ ઓપ્ટિકલી ઇનએક્ટિવ છે, શા માટે? સમજો, આની પાસે પ્લેન ઓફ સિમેટ્રી એપ્સન છે. આમ ભાગ કરો, આમ ભાગ કરો, આમ ભાગ કરો, ગમે એમ ભાગ કરો, ભાગ થાય નહીં, પ્લેન ઓફ સિમેટ્રી એપ્સન છે. પણ આની અંદર સેન્ટર ઓફ સિમેટ્રી પ્રેઝન્ટ છે. જો અહીંયાથી સમાન અંતરે ઉપર તરફ જતા મિથાઇલ, સમાન અંતરે નીચે તરફ જતા મિથાઇલ, બાકી તો અહીંથી આ કાર્બન સમાન અંતરે, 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 આ કાર્બન, બધું સમાન છે, સેન્ટર ઓફ છે, એટલે આ પણ ઓપ્ટિકલી ઇનએક્ટિવ, આ પદાર્થ પણ ઓપ્ટિકલી કેવો થશે? ઇનએક્ટિવ. ચાલો, ક્લિયર છે? આમ તો કાયરલ સેન્ટર જ નથી, એટલે ઓપ્ટિકલી ઇનએક્ટિવ જ થાય, આની પાસે કાયરલ સેન્ટર નથી, એટલે ઓપ્ટિકલી કેવો થાય? ઇનએક્ટિવ. તો આ બંને આના ઓપ્ટિકલી ઇનએક્ટિવ મળ્યા, પણ આ મેઝો કમ્પાઉન્ડ નથી. 1,4 ડાયમિથાઇલ સાયક્લોહેક્ઝેનના આઇઝોમરમાં મેઝો મળતો નથી, એટલે એક સીસ ફોર્મ મળે અને એક ટ્રાન્સ ફોર્મ મળે, બે ભૌમિતિક સ્ટીરિયો આઇઝોમર છે એ બે મળશે. ચાલો, ક્લિયર? નોટ કરો, પોઝ કરો, નોટ કરો. ચાલો આગળ વધીએ. ઓકે, એના પછીનો ક્વેશ્ચન લઈએ. ડાયક્લોરોસાયક્લોપેન્ટેન, એના પછી આગળનો ક્વેશ્ચન છે. ડાયક્લોરોસાયક્લોપેન્ટેનના, ડાયક્લોરોસાયક્લોપેન્ટેનના બધા જ આઇસોમર્સ દોરો. ચાલો, કેટલા આઇઝોમર્સ થશે અથવા આમ પ્રશ્ન પૂછે, દાખલા તરીકે એ 6, બી 7, સી 8 કે ડી 9, કેટલા આઇઝોમર થાય? ડાયક્લોરોસાયક્લોપેન્ટેન, હવે એના સ્થાન આપેલ નથી એટલે આપણે સ્થાન અલગ અલગ ફેરવવા પડશે. ચાલો, નંબર 1, હવે જો સાયક્લોપેન્ટેન છે ને, દોરીએ છીએ આપણે આમ, નો ડાઉટ, આમ દોરીએ છીએ, પણ આ સિમેટ્રિકલ છે, ખરેખર તો આને આમ દોરાય,
ગમે ત્યાંથી જુઓ ને આ એકસરખો જ દેખાય, મતલબ આના બધા જ ખૂણાઓ એકસરખા છે. દાખલા તરીકે આમ કર્યો, ઓકે આ છે અને આમ કર્યો, આ મતલબ આના બધા જ કોણ એક સમાન છે. ઓકે તો હું અહીંયા દોરું છું ડાયક્લોરો, બે ક્લોરિન વન વન ઉપર લગાડું, એટલે વન વન ડાયક્લોરો સાયક્લોપેન્ટેન, વન વન ડાયક્લોરો સાયક્લોપેન્ટેન, વન વન ડાયક્લોરો સાયક્લોપેન્ટેન. ચાલો વન વન ડાયક્લોરો સાયક્લોપેન્ટેન પાસે નો કિરાલ કાર્બન, નો કાયરાલ સેન્ટર, મતલબ આ ઓપ્ટિકલી ઇનએક્ટિવ. આ કેવો થયો? ઓપ્ટિકલી ઇનએક્ટિવ, નંબર વન. નંબર ટુ, વન ટુ ડાય મિથાઈ, સોરી વન ટુ ડાય ક્લોરો કરું, વન ટુ ડાય ક્લોરો દેખાય એટલે કહું. દાખલા તરીકે એના બે સમઘટક મળશે, એક આવું, મતલબ બે ઉપર છે, સીસ ફોર્મ થયું, સીએલ સીએલ, એટલે અહીં હું લખીશ સીસ વન ટુ ડાયક્લોરો સાયક્લોહેક્ઝેન, અને આની અંદર પ્લેન ઓફ સિમેટ્રી હશે. ક્લિયર? પ્લેન ઓફ સિમેટ્રી, એટલે ઓપ્ટિકલી ઇનએક્ટિવ. હવે સીસ મેળવો તો આનું ટ્રાન્સ મળશે. નંબર ત્રણ, ટ્રાન્સ દોરું. ચાલો ટ્રાન્સમાં હું કરીશ, એક વેદ સાથે જોડીશ ક્લોરિન અને એક ડેશ સાથે જોડીશ. આમાં પ્લેન ઓફ સિમેટ્રી નથી, સેન્ટર ઓફ સિમેટ્રી પણ નથી, એટલે આ ઓપ્ટિકલી એક્ટિવ. અને ઓપ્ટિકલી એક્ટિવ બીનો, કારણ કે આની અંદર જો આ બધા કાયરાલ કાર્બન છે, આ કાયરાલ અહીંયા જો સી એચ ટુ સી એચ ટુ સી એચ ટુ સી એચ સી એલ અને એક એચ છે, એક સી એલ છે, એટલે આ કાયરાલ કાર્બન છે. અહીંયા કોઈ કાયરાલ કાર્બન નથી, અહીંયા ટુ કાયરાલ કાર્બન છે, ટુ કાયરાલ કાર્બન, અને પ્લેન ઓફ સિમેટ્રી પ્રેઝન્ટ છે એટલે ઓપ્ટિકલી ઇનએક્ટિવ. અહીંયા ટુ કાયરાલ કાર્બન છે પણ પ્લેન ઓફ સિમેટ્રી અને સેન્ટર ઓફ સિમેટ્રી એબ્સન્ટ છે, એટલે આ ઓપ્ટિકલી એક્ટિવ. તો આનો એક સમઘટક મળશે, યસ મળશે, કેમ મળશે? અને 180 ડિગ્રી ઘુમાવી નાખો, કચુક, એટલે અહીંયા એવો સીએલ અને આ આવી ગયો અહીંયા. ઓકે, સ્ટીરિયોઇઝોમર છે આ સીએલ. ઓકે, આની અંદર પણ ટુ કાયરાલ કાર્બન, નો પીઓએસ, નો સીઓએસ, એટલે ઓપ્ટિકલી એક્ટિવ. પણ આ બંને એકબીજાના ઇનાન્સિયોમર્સ, આ બંને એકબીજાના શું છે? ઇનાન્સિયોમર્સ, એટલે ત્રણ અને ચાર, ત્રણ અને ચાર. ઓકે, અથવા ત્રણના બે મેળા. ચાલો તો વન ટુ થયા, વન થ્રી લઈએ. નંબર ફાઈવ, વન થ્રી, વન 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 થ્રી ડેશ ઉપર મૂકું, સીએલ ડેશ ઉપર મૂકું, યસ સીએલ. હવે આની અંદર જુઓ જી, આની સાથે એક સીએલ એક એચ, આ બધું સી એચ ટુ સી એચ સીએલ, આ બધું સી એચ ટુ સી એચ ટુ, યસ આ કાયરાલ કાર્બન છે, આ પણ કાયરાલ કાર્બન, કારણ કે અહીં સી એચ ટુ સી એચ સીએલ, આ બધું સી એચ ટુ સી એચ ટુ સી એચ સીએલ, અલગ અલગ ડિફરન્ટ ગ્રુપ છે, વન અને થ્રી ઉપર ડિફરન્ટ ગ્રુપ છે. ઓકે, તો આ સીસ થયો, સીસ, એટલે આની અંદર ટુ કાયરાલ કાર્બન છે, સીસ વન થ્રી ડાયક્લોરો ડાયક્લોરો સાયક્લોપેન્ટેન, વન ટુ ડાયક્લોરો, વન થ્રી ડાયક્લોરો સાયક્લોપેન્ટેન. આમાં સેન્ટર ઓફ સિમેટ્રી હાજર છે, જોવો જી સેન્ટર ઓફ સિમેટ્રી, યસ આને અડધેથી ભાગું અને અહીંને અહીંથી તોડું. પ્લેન ઓફ સિમેટ્રી હાજર છે, પ્લેન ઓફ સિમેટ્રી, એટલે આ ઓપ્ટિકલી ઇનએક્ટિવ થાય, ઓપ્ટિકલી ઇનએક્ટિવ, એટલે આનો ઇનાન્સિયોમર્સ નહીં મળે. હવે આનો ટ્રાન્સ દોરીએ, નંબર સિક્સ, ટ્રાન્સ દોરું. જોજો ભાઈ, ટ્રાન્સ ટ્રાન્સ શું થાય?
આ વન કહું ને આ થ્રી કહું, એ ખોટું આ કર્યું છે, આના કરતાં આમ કર્યું તો વધારે ફીલ આવત તમને. યસ સીએલ, હવે અહીંયા દેખાય પ્લેન ઓફ સિમેટ્રી પ્રેઝન્ટ એટલે ઓપ્ટિકલ ઇન્ડ. હવે અહીંયા એક સીસ દોરું, સોરી આ ટ્રાન્સ દોરું એટલે એક વેઝ ઉપર સીએલ અને એક ડેશ ઉપર સીએલ. ઓકે, પ્લેનની અંદર જતો હોઉં, પ્લેનની બહાર. તો અહીંયા પ્લેન ઓફ સિમેટ્રી એપ્સન ટુ કાયરલ કાર્બન છે, પ્લેન ઓફ સિમેટ્રી એપ્સન સેન્ટર ઓફ સિમેટ્રી એપ્સન કે સેન્ટર ઓફ સિમેટ્રી. યસ, અહીંયા વચ્ચે દોરું, આ બાજુ ઉપર આમ જાઉં, આ બાજુ નીચે આમ જાઉં, આ બાજુ આમ જાઉં, આ બાજુ આમ જાઉં, આ બાજુ આમ નહીં, આ બાજુ આમ જતા, આ બાજુ આમ જતા નથી મળતો. યસ, નો સેન્ટર ઓફ સિમેટ્રી. આ બાજુ તો છે જ, પણ અહીંયા હોય તો આની સામે મને બીજી કઈ મળે છે નહીં, આની સામે મને બીજી કઈ મળે છે નહીં. ઓકે, એટલે અહીંયા સેન્ટર ઓફ સિમેટ્રી એટલે આ ઓપ્ટિકલી એક્ટિવ થયો એટલે આનો એક બીજો સમઘટક મળે. ચૂપ, 180 ડિગ્રી આને ઘુમાવી દો તો શું થાય? આમ તો ખરેખર આમ જાય ને એટલે આવડા ઉપર આવશે સીએલ, અને આ ડેશવાળો સીએલ છે એ ક્યાં જાય? નીચે. ઓકે, આ પણ ટુ કાયરલ કાર્બન ધરાવે છે, પ્લેન ઓફ સિમેટ્રી એપ્સન સેન્ટર ઓફ સિમેટ્રી એપ્સન, પણ અહીંયા ઓપ્ટિકલી એક્ટિવ, ઓપ્ટિકલી એક્ટિવ એટલે 6 અને આ કેટલા મળ્યા? 7. તો ટોટલ આઇઝોમર આના મળે છે 7. ચાલો હવે હું તમને પ્રશ્ન પૂછું, ટોટલ આઇઝોમર 7. ઓકે, સ્ટ્રક્ચરલ કેટલા? 1, 2, 3, 4 એક જ છે, 3, 4, 5, 6 એક જ છે એટલે 1, 2, 3, 4, 5 સ્ટ્રક્ચરલ આઇઝોમર 5. સ્ટીરિયો આઇઝોમર કેટલા છે? તો કે 7. સ્ટીરિયો એટલે ટોટલ આઇઝોમર 7, સ્ટીરિયો આઇઝોમર 7 છે. પછી ઓપ્ટિકલી એક્ટિવ તો કે 1, 2, 3, 4 ઓપ્ટિકલી એક્ટિવ 4. ઓપ્ટિકલી ઇનએક્ટિવ 1, 2, 3 ઓપ્ટિકલી ઇનએક્ટિવ 3 અને ટોટલ સ્ટીરિયો આઇઝોમર એટલે ટોટલ આઇઝોમર 7 છે. ચાલો ક્લિયર? ઓકે, પોઝ કરી નોટ કરજો, સરસ ક્વેશ્ચન હતો. છેલ્લો ક્વેશ્ચન છે, છેલ્લો લાસ્ટ ક્વેશ્ચન લઈ લઈ. C5H10 C5H10 યસ, આગળનો ક્વેશ્ચન. C5H10 ના બધા જ સમઘટકો આઇઝોમર દોરો. C5H10, હવે અહીંયા પહેલાં તો સાયક્લિક છે તો C5H10થી કેટલી સાયકલ બને છે? તો કે એ ચેક કરવાનું DBE વેલ્યુ શોધવી પડે, અને કઈ વેલ્યુ શોધવી પડશે? DBE. માની લો કે ઓપ્શન આપ્યા છે 4, 5, 6, 7 કેટલા ઇઝોમર મળશે? તો DBE શું સૂત્ર છે? C-H/2 + N/2 + 1 C5H10/2 + 1 એન છે નહીં એટલે 1 એટલે એક જ રિંગ છે, DBEની વેલ્યુ 1 એટલે 1. બધા જ ચક્રિય સમઘટકો દોરો. ચાલો આમ ક્વેશ્ચન છે, અથવા કેટલા ચક્રિય સમઘટકો મળે? તો આની DBEની વેલ્યુ 1 મળી મતલબ આનો એક જ સાયકલ છે, તો 5 કાર્બનથી પહેલાં તો એક સાયકલ બનાવીએ. જો બધે CA2 હશે. ઓકે, તો આ ઓપ્ટિકલી ઇનએક્ટિવ, આ કેવો થાય? ઓપ્ટિકલી ઇનએક્ટિવ. 5ની રિંગ બની તો 4ની રિંગ બનશે, 4ની રિંગને એનીમાંથી એક મિથાઈલ મૂકું તો મિથાઈલ હું ગમે ત્યાં મૂકું, વેઝ ઉપર મૂકું કે ડેશ ઉપર મૂકું, પણ આ ઓપ્ટિકલી ઇનએક્ટિવ જ છે, કારણ કે અહીંયા એક હાઇડ્રોજન હશે એક મિથાઈલ છે માની લો કે. તો બે વેલેન્સી અલગ અલગ થઈ, પણ અહીંયા જુઓ CA2 CA2 CA2, અહીંયા જાઓ CA2 CA2 CA2, નો કાયરલ કાર્બન એટલે આ પણ ઓપ્ટિકલ ઇનએક્ટિવ. કેવી થઈ? ઓપ્ટિકલ ઇનએક્ટિવ એટલે નંબર 1
નંબર ટુ બે આઇઝોમર મળ્યા, બે ઓપ્ટિકલ ઇનએક્ટિવ છે. નંબર ત્રણ, ત્રીજો, ચારની રિંગ મળે તો ત્રણની રિંગ મળે, ત્રણ રિંગ મળે તો ત્રણ કાર્બનની રિંગ અને બે કાર્બનને હું અહીંયા મૂકી દઉં. આ કાર્બનની વેલેન્સી બે મિથાઇલ ગ્રુપ છે એટલે આ પણ ઓપ્ટિકલી ઇનએક્ટિવ, કાયરલ સેન્ટર જ નથી. અહીંયા તો સી એટ ટુ હોય, અહીંયા સી એટ ટુ એટલે બે હાઇડ્રોજન છે એટલે આ તો છે જ નહીં, હોય તો આ હોય પણ અહીંયા બે મિથાઇલ એટલે આ પણ નથી. ઓકે ચાલો નંબર ત્રણ. નંબર ચાર, વન ટુ મિથાઇલ ગ્રુપને હું ચેન્જ કરું, એકને વન ઉપર લઈ જાઉં, એકને ટુ ઉપર લઈ જાઉં પણ બેને સીસ ફોર્મમાં રાખ્યા તો આની અંદર પ્લેન ઓફ સિમેટ્રી છે એટલે આ ઓપ્ટિકલ ઇનએક્ટિવ. સીસ મળ્યો તો ટ્રાન્સ મળશે, અહીંયા હું મિથાઇલને ઉપર રાખું, અહીંયા મિથાઇલને નીચે રાખું તો આમાં પ્લેન ઓફ સિમેટ્રી ઓપ્શન છે. ટુ કાયરલ સેન્ટર છે, જો અહીંયા સી એચ ટુ પછી સી એચ સી એચ થ્રી આવે, અહીંયા પહેલાં સી એચ સી એચ થ્રી આવે પછી સી એચ ટુ આવે, ક્લિયર છે? એટલે આ કાયરલ કાર્બન છે, આઈ કાયરલ, બે કાયરલ કાર્બન હોય એટલે પ્લેન ઓફ સિમેટ્રી, સેન્ટર ઓફ સિમેટ્રી જોવાની તો આમાં પ્લેન ઓફ સિમેટ્રી નથી, સેન્ટર ઓફ સિમેટ્રી નથી એટલે આ ઓપ્ટિકલ એક્ટિવ. ઓપ્ટિકલ એક્ટિવ બનો એટલે આનો બીજો સમઘટક મળશે. શું મળશે? તો કે અહીંયા નીચે અને અહીંયા ઉપર ફેરવી નાખો. ઓકે આમ દોરો તો પણ ચાલે, એટલે પાંચ અને એક છ અને લાસ્ટ હજી એક મળશે સાત. દાખલા તરીકે ત્રણ કાર્બનની જ સાયકલ રાખો પણ એક અને એક આ આ ઓપ્ટિકલી ઇનએક્ટિવ, કારણ કે અહીંયા કિરાલ કાર્બન નથી. એટલે ટોટલ નંબર ઓફ આઇઝોમર કેટલા મળ્યા? સાત. એક, બે, ત્રણ, ચાર અને પાંચ ઓપ્ટિકલી ઇનએક્ટિવ. ઓપ્ટિકલ ઇનએક્ટિવ કેટલા મળ્યા? પાંચ. ઓપ્ટિકલ એક્ટિવ કેટલા મળ્યા? બે. સ્ટ્રક્ચરલ, તો સ્ટ્રક્ચર ડિફરન્ટ હોય એવા કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ. આ બે તો એક જ થાય, પાંચ અને એક છ, છ સ્ટ્રક્ચરલ. અને સ્ટીરિયો આઇઝોમર, તો કે સ્ટીરિયો આઇઝોમર સાત. ટોટલ નંબર ઓફ આઇઝોમર એ જ આપણા સ્ટીરિયો આઇઝોમર બનશે. એટલે ટોટલ નંબર ઓફ આઇઝોમર કેટલા થાય? સાત. ચાલો આને પોઝ કરી નોટ કરો. ઓપ્ટિકલ આઇઝોમેરિઝમ લેક્ચર નંબર થ્રી. તો આજે નવી વાત એક, આમ તો ઇનાન્સિયોમર્સ, ડાયસ્ટીરિયોમર્સ, મેસો આ બધું આપણે જાણતા હતા, એને થોડું વધારે ડીપમાં લઈ ગયા. ઓલ આઇઝોમર શોધવાનો અહીંયા આગળ આપણે પ્રયત્ન કર્યો. આગળ ઉપર આપણે માત્ર એના સ્ટ્રક્ચરલ આઇઝોમર દોરતા હતા, અહીંયા સ્ટીરિયો અને સ્ટ્રક્ચરલ ટોટલ આઇઝોમર આપણે દોર્યા. એમાંય પાછા પાર્ટ પાડ્યા ઓપ્ટિકલ એક્ટિવ અને ઓપ્ટિકલ ઇનએક્ટિવ. પણ આજના લેક્ચરમાં નવો શબ્દ એક જ મળ્યો છે, રેસેમિક મિક્સર. ક્લિયર? ડી અને એલનું સમાન પ્રમાણમાં મિશ્રણ, સમાન ક્વોલિટીવાળું, સમાન ક્વોન્ટિટીમાં, તો એને રેસેમિક મિક્સર કહેવાય. ઓકે ફરી પાછા મળશું ત્યારે એક નવા જ કોન્સેપ્ટ સાથે, આરએસ નોમેન્ક લેક્ચર. અહીંયા આપણે કહી નથી શકતા કે કોણ ડી છે કોણ એલ છે, એના માટે એક નવી વાત આપણે પ્રૂવ કરવાના છીએ કે ત્યાં ચોક્કસ પ્રકારના અવકાશી સમઘટકને આપણે ઓળખી શકશું. તો એના માટે આગળના લેક્ચર માટે વેઇટ કરો, ભણતા રહો, ખુશ રહો. ઓલ ધ વેરી બેસ્ટ.